જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં? તો હમણાં ઘણા ટાઈમથી વિડીયો નથી મળ્યો આપણે આપણી ચેનલ ઉપર. હમણાં નવરા નહોતા, થોડાક ભીડમાં હતા. એટલે આજે હવે નવરા થઈ છે આપણે, તો મેં કીધું આજે એક વિડીયો મેલી દઈ. આજે આપણે આપણી માંડવી એચી નાખી છે અને આજે જોખો આવવાના છે, તો એની વાટ જોઈને બેઠા છે કે જોખો આરે ક્યારે આવે, ક્યારે આવવાના છે. તો ફાઇનલી ભાઈ ચોખવારી ટીમ આવી ગઈ છે અને એ મંડાણા છે કામ કરવામાં. ચોખવાનું ચાલુ કરી દીધું છે આવીને ડાયરેક્ટ. એને રીતના જોઈ લો, બધા પોતપોતાનું કામ કરે છે. એક જણો ભરે છે, બે જણા જોખે છે, અને એક જણો ગુણી ઉપર ચડાવે છે, અને બધાને અલગ અલગ કામ છે ભાઈ. બધા માટી પહાડી છે ભાઈ, જોઈ લો. એકબીજાથી ધૂન છે બધા, જવું જોઈએ એમાં કઈ ઘટે. એકાઈ માટીમાં જોઈ લ્યો, ઓલા માટીની હાઈટ ઘટે છે, શું થાય, પૂગી જશે ગુણી, શું લાગે તમને ભાઈ? જોઈ જોઈ પુગાડે કે નહીં. અરે એ હા, પોચાડી દીધી ભાઈ. તો આ દીપકભાઈ બેઠે, આપણે એક ટાર્ગેટ દીધો છે કે આટલી કેટલી ગુણી થાય, તો જોઈ હવે કેટલી ગુણી થાય, એનો ટાર્ગેટ સાચો પડે કે ખોટો. તો હવે આપણે ગુણી લેખી લઈ. ઉપરથી થર લાગેલા છે બધા, જોઈ લ્યો આ રીતના ગુણી થરે થર બધો મેચિંગ કરે છે ભાઈ. ગોઠવવાનું સારી રીતે હોય ભાઈ, પાછો જુનાગઢ પુગાડવાનું હોય. આજે માટી મોજમાં આવી ગયા, ખુલ્લા પટમાં જોખવાનું મળ્યું અને દીપકભાઈની ટીમ ઉપડી ગઈ. આવું બીજે બધી જગ્યાએ ઘરમાં પેક રૂમમાં હોય એટલે ડીડીટી ને દવા હોય એટલે ખ્યાળ બહુ લાગે. અહીં ખુલ્લામાં જોવું જોઈએ, માટીને મોજ આવી ગયો. તો ફાઇનલી મિત્રો આપણી માંડવી જોખાઈ ગઈ છે અને આખી ગાડી પેક થઈ ગઈ છે અને માઠીયું ગાડી લઈ અને નીકળી ગયા છે જૂનાગઢ. તો મળીએ હવે આપણે આગળના વિડીયોમાં. બધાને જય દ્વારકાધીશ. હમણાં થોડીક નવરાત નથી મળતી ભાઈ વિડીયો મેળવાની. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક અને કોમેન્ટ કરી દેજો. જય દ્વારકાધીશ.